सर्वोदय योजना निमित्त एक प्रवर्तक संस्था कायमी ट्रस्ट ए गांधी आश्रम जिलिया एम रतिभाई जोशी जे वालम आश्रम संचालक था अमरा सदगत संचालक बाहुभाई शाह अमरा तालुका पंचायत प्रमुख प्रताप भाई चौधरी आ विस्तार धारासभ्य प्रहलादजी शेठ आवा जे लोकसेवको था ए लोकसेवको अमे बधा मित्रों साथे मळीने एक सार्वजनिक चेरिटेबल ट्रस्ट पब्लिक ट्रस्ट गांधी आश्रम जिलिया बनाव्यो। एनो ध्येय शिक्षण खादी ग्रामोद्योग सरकारी प्रवृत्ति डेरी ने पशुपालन ग्राम्य विस्तार की आरोग्य विषयक सेवाओ अने आकस्मिक सेवाओ खास कर दुष्काळ अने आवा बधा जे विस्तारों थाय छे जेम के उत्तर गुजरात में कच्छ अने बनासकांठा में जे लोग अहींया माइग्रेट थाय छे एवा लोगोने अहींया आश्रय आपो एमना एमना पशुओं ने एक दिवस घासचारो आपो ए लोगोने अहींया निकलता लोगोने रसोड़े जमाड़वा आवी जे प्रासंगिक सेवाओ आवे ए पछी नेत्रयज्ञ दंतयज्ञ ए बता डॉक्टर जोशीना सहयोगथी अमे आ विस्तार में बहु मोटा विशाळ पाया उपर अने ए रस्ते ए दये अने खास करीने शिक्षणनु काम अति पछात गांधीना रस्ते शिक्षणनु काम बुनियादी शिक्षणनु नई तालीमनु काम केवी रीते थई शके एनो प्रयोग अमे बहु मोटा पाया उपर आ विस्तार में कर्यो। समग्र संस्थाना तमाम छात्रालय जे 8 थी 12 ना विद्यार्थीओनो छे छात्रालयनु हेन्डलिंग अने ए विद्यार्थीनी तमाम प्रवृत्ति तमाम एमना परिणाम पर अने छात्रालयों में रात्रि शिक्षण सारूँ थाय एना माटेना प्रयत्नों करीए छे। परीक्षा में युवा प्रवृत्ति में रमत में संगीत में ए दरेक में बाळको आगळ वधे पोते कंईक संस्कार मेळवीने कंईक घडतर मेळवीने पोताना माँ बाप पासे जाए अने माँ बाप खुश थाय ए रीतनी प्रवृत्ति अमे आ संस्था में करीए छे। अहींया आजे 700 विद्यार्थी भाई बहनों आ केम्पस पर रहे छे अने बीजा 10 केम्पस आ जिलिया आश्रम ट्रस्ट द्वारा पण अति पछात विस्तारों में उत्तर गुजरात तालुकाओं में आज पण कार्यरत छे अने एम कही सकूँ के गुजरात लगभग थोड़ी घणी मोटी संख्या में 15 जिल्लाना छोकरा छोकरीओ अमारी आ संस्था द्वारा शिक्षण ले छे। अनेक विद्यार्थी तैयार थया एमां सरकारी अधिकारी बन्या माध्यमिक ने प्राथमिक शाळाना शिक्षकों बन्या अने केटलाक मित्रों तो लोकसेवक तरीके पण आ संस्थाना विद्यार्थीओ सारी रीते काम करी रह्या छे। माध्यमिक विभाग की बात करूँ तो अहीं लगभग 523 बाळको आजे माध्यमिक में है। 13 जिल्लाना 39 तालुकाना लगभग 143 गामना बाळको अहीं है। पोरबंदर भावनगर वलसाड सूरत भरूच जंबूसर अने वच्चे आणंद एना सिवायना तमाम उत्तर गुजरातना बाळको अहीं है। सुरेन्द्रनगर कच्छ समीहारित तालुको वधुमधु आ विस्तारना आ बाळको अहीं है। पछात कुमना बाळको 80% है अने पछात कमना बाळको जे अहीं रहे छे ए बाळकोने शिष्यवृत्ति मळे अने छात्रालय जे सरकार आपे छे छात्रालयमां महीने 600 रुपया लेखे जे लोको बीसी बक्षीमां छे जेमनी आवक 11,000 थी ओछी छे ए बाळकोने भोजन माफ थाय छे 6,000 वर्षे अने एना सिवाय शाळामां पण शिष्यवृत्ति केटलाक बाळकोने मळे छे। एटले आ रीते ए बाळकोने वधुमां वधु अमे उपयोगी थईए ए रीते अमे प्रयत्न करीए छीए। तमाम कुमना बाळको मुस्लिम हरिजन भंगी पटेल ब्राह्मण तमाम कुमना बाळको आ संस्था में है। ए रीते बहु प्रेम थी हळी मळीने सहेज पण भेदभाव राख्या सिवाय कोई हरिजन मुस्लिम के कोई भेदभाव राख्या सिवाय एक साथ जमे छे एक साथ रहे छे अने ए रीते आ गोठवणी करेली छे। आ शिष्यवृत्ति साहेब बहु मददरूप बने छे एटला माटे जेम के आ अति पछात विस्तार छे अने ग्राम्य विस्तारना विद्यार्थीओमां अभ्यास माटे जोडाय छे એમાં કેટલાક અતિ પછાત વર્ગના બાળકો જેમ કે બીસી વિદ્યાર્થીઓ હોય ઠાકોર સમાજના હોય દેસાઈ સમાજના હોય એમ બક્ષીપન સમાજના કેટલાક વિદ્યાર્થીઓ પણ આમાં અભ્યાસમાં જોડાય છે। હવે જે એમના કુટુંબોમાં જે આર્થિક પોઝિશન છે લગભગ વીક હોય છે એટલે આ જે શિષ્યવૃત્તિ મળે છે જેમ કે બીસી અને આદિવાસી વિદ્યાર્થીઓને મળે છે 10,000 રૂપિયા તો એમનો લગભગ 70-80% ખર્ચ એ લગભગ શિષ્યવૃત્તિ મારફતે એ લોકો કાઢી શકતા હોય છે અને સામાન્ય 20-30% ખર્ચ એમના ઘરેથી લોકોને ઉમેરવાનું રહેતું હોય છે। આ રીતે શિષ્યવૃત્તિ મળે એટલે જે પછાત વર્ગના બાળકો છે એ બહુ સારી રીતે વગર ટેન્શનને એ સારી રીતે અભ્યાસ કરી શકતા હોય છે।
આપણું આ ધરતી ઉપરનું જે સર્જન છે તો આ 10 આંગળોનું છે, 2 હાથોનું છે. એ જો પાંગળા બની જાય અને માથું જ એકલું ભારે બની જાય તો એનો કોઈ અર્થ રહેવાનો નથી. અને એટલા માટે મહાત્મા ગાંધીએ જે નવી તાલીમની શિક્ષણની જે તાલીમ જે શિક્ષણની પ્રથા આપી આપણને, એમણે એક બહુ મોટું ઋષિ વાક્ય બોલ્યા હતા કે મારા જીવનમાં મેં અનેક કામો કર્યા છે પણ એ કામોને એક પલ્લામાં મૂકો અને મારી આ નવી તાલીમ બેઝિક એજ્યુકેશન એક પલ્લામાં મૂકો તો મારું એ પલ્લું નમશે. એટલા માટે કે એમાંથી હું ભાવિ ભારતનું નિર્માણ કરવા જે માગું છું એ એમાંથી પેદા થવાનું છે. અને એ રસ્તે ખાસ કરીને ગુજરાતમાં બહુ મોટું કામ થયું. કે આ સમાજમાં કેટલાક પછાત લોકો એવા છે કે એમને કોઈ હાથ પકડનાર નથી, પણ આ સંસ્થામાં હું 15 વર્ષથી તો એનો સાક્ષી છું. આ શાળાનો વિદ્યાર્થી છું, મને લગભગ 33 વર્ષનો ખ્યાલ છે. પણ કેટલાક વિદ્યાર્થીઓ, ભંગી બાળકો, જે કોઈ પરિસ્થિતિ, કોઈ ખ્યાલ ન હોય અથવા નાસી ગયા હોય, ન ફાવતું હોય, એ બાળકોને લાવીને અમે અહીં 9મા 10મામાં રાખ્યા હોય, એવા વિદ્યાર્થીઓ 12મું ધોરણ થઈને, PTC થઈને અત્યારે શિક્ષકો છે. અને એવા વિદ્યાર્થીઓ મને આચાર્ય થયા પછી લગભગ મેં આંકડો પણ કાઢ્યો છે કે 497 વિદ્યાર્થીઓ PTC અને અન્ય બીજા માધ્યમિકના શિક્ષકો થયા છે, અન્ય બીજી નોકરીઓમાં જોડાયા છે. અને દર વર્ષે આજે પણ છેલ્લા 5 વર્ષથી તો એવું થયું છે કે દર વર્ષે 50થી 52 વિદ્યાર્થીઓ PTCમાં જાય છે અને પછાત વર્ગના મોટાભાગના બાળકો હોય છે. આ વખતે બોર્ડમાં 1લો નંબર આવ્યો, ગઈ સાલ 2જો નંબર, 1લો નંબર આવ્યો, એ પછાત વર્ગના વિદ્યાર્થીઓ જ હતા. અને એ મોટા ઇનામો મેળવીને જાય છે ત્યારે વાલી બહુ સંતોષ વ્યક્ત કરે છે કે જિલ્લામાં ગયા પછી મારું બાળક PTCમાં ગયું, નહીંતર ન જાત. અને આ રીતનો સંતોષ સમાજ તરફથી મળે છે, આજુબાજુના વિસ્તાર તરફથી મળે છે. અને એ રીતે કેટલાક પછાત બાળકો, પછાત વાલીઓ શિક્ષણના કારણે કેટલાક કુટુંબ ઉઘરી ગયા છે, એવા દાખલા અમારી પાસે છે. હવે આ મહાવિદ્યાલયનું શિક્ષણ છે એનું પાયો લોક ભારતી છે, એનો અભ્યાસક્રમ છે માત્ર આપણે સામાન્ય જે કોલેજ કક્ષાનું શિક્ષણ છે એમાં તો કાં તો વિદ્યાર્થી માનવીય વિદ્યાઓ ભણે, કાં તો ભૌતિક વિદ્યાર્થીઓ વિદ્યાઓ ભણે, કાં તો ઉભયલક્ષી વિદ્યાઓ ભણે. અમારા અભ્યાસક્રમમાં માનવીય વિદ્યાઓ, ભૌતિક વિદ્યાઓ અને ઉભયલક્ષી વિદ્યાઓનો સમન્વય કરીને વિદ્યાર્થીને ભવિષ્યમાં પણ એને શ્રમની સુગ ન રહે અને અહીંથી ગયા પછી પણ ભવિષ્યમાં એ પોતાની રીતે પગભર બની શકે એ એમથી આ એજ્યુકેશનનો એક આખો ભાવ છે. અમે પહેલાં વર્ષમાં તો બધા કોમન વિષયો મેં કયા, માનવીય લક્ષી વિદ્યાઓ, ઉભયલક્ષી વિદ્યાઓ અને ભૌતિક વિદ્યાઓ, એનું શિક્ષણ આપતા હોય છે. અને બીજા વર્ષમાં જ્યારે વિદ્યાર્થી આવે છે ત્યારે એને અમે અમારા 3 મુખ્ય વિષયો આપે છે જે સમાજમાંથી વિદ્યાર્થીઓ આવે છે, કે દાખલા તરીકે પાટીદાર સમાજમાંથી કે બીજા સમાજમાંથી જે ખેતી ઉપર નિર્ભર છોકરાઓ છે એ વિદ્યાર્થીઓ જે આવે છે, એ વિદ્યાર્થીની પસંદગી જો એગ્રોનોમી વિષય હોય તો એ ખેતી વિષય લઈને અહીંથી BRS થઈ શકે છે, અને એની ઈચ્છા એમ છે કે મારે પશુપાલન વિષય લેવો છે તો પશુપાલન વિષય લઈને એ આગળ અભ્યાસ કરવા માટે, અને ભવિષ્યમાં એ વિદ્યાર્થીઓ પોતાનું ફાર્મ, પોતાની ખેતી કેવી રીતે સુધરી શકે, આધુનિક ટેકનોલોજીનું જે વિકસી રહી છે એ પોતાના ફાર્મ સુધી કેવી રીતે પહોંચાડી શકે, એવા અમારે ત્યાંથી તૈયાર થયેલા અનેક સ્નાતકોએ એ પોતાના ફાર્મ ઉપર પણ એને વાસ્તવિક પ્રેક્ટિકલ રૂપે આજે પોતે સ્વનિર્ભર બની શક્યા છે. અમાર સાહેબ 8થી 12 સુધી દરેક વિદ્યાર્થીને વર્ષમાં 250 કલાક શ્રમ કાર્ય હોય છે. દરેક ક્લાસને અઠવાડિયામાં 2 ટાઈમ ઉદ્યોગના તાસ ગોઠવેલા હોય છે અને અમારું શિક્ષણ એ શ્રમ સાથે શિક્ષણ છે. અને કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ પ્રકારનું કામ બતાવીએ તો એ અમને કોઈ પણ પ્રકારની સુખ નથી હોતી, અને એની સાથે અમને ખેતીનું પાયાનું જ્ઞાન મળતું હોય છે. ગયા વર્ષે અમારા વિદ્યાર્થીઓએ 200 મણ કપાસ પેદા કર્યો, આ વર્ષે પણ અમે 80 મણ કપાસ આજ સુધીમાં પકવ્યો, અને અમારા વિદ્યાર્થીઓ ગમે ત્યારે ગમે તે કામ બતાવીએ ખેતીકીય તો બહુ પ્રેમથી કામ કરતા હોય છે અને એમાં એમનું શિક્ષણ પણ મળતું હોય છે. અને આ વિદ્યાર્થીઓ કામની અહીંના ટેવના કારણે ઘેર ગયા પછી પણ પોતાની ખેતીમાં ધ્યાન આપતા હોય છે, માતા પિતાને ઉપયોગ થતા હોય છે. હવે અમારી શાળા અને એકેડેમિક શાળા એમાં પાયાનો ફેર હોય છે. બીજી શાળાનો વિદ્યાર્થી ઘેર ખેતી કામમાં કે બીજામાં ઉદાસીનતા છે, જ્યારે અમારા વિદ્યાર્થીઓ પ્રેમથી ઘેર ખેતીના કામમાં ઓતપ્રોત થતા હોય છે, અહીં કંઈક નવું જાણ્યું હોય, નવું શીખ્યા હોય તો પાછા ઘેર જઈને કમ્પેર સરખામણી કરતા હોય છે, અને એ રીતે આ વિદ્યાર્થીઓ ખેતીમાં કામ કરે છે. એ દીકરાઓ
श्रम करता शरमाय नहीं, मेहनत करता शरमाय नहीं। ग्राम्य विस्तार बधा कई नौकरी मेळवानी नहीं, पण एने श्रम पर जवू पड़े, खेती पर जवू पड़े, पशुपालन पर जवू पड़े अने अन्य जे स्किल लेबर छे एमां कई जवू पड़े तो एमां श्रम थी पाछो न पड़े, एनाथी शरमाय नहीं। ए जातनुं अमारुं आ शिक्षण अने अमे ए दिशामां जे काम करीए छीए એનાથી અમને જરૂર લાગ્યું છે કે વિદ્યાર્થી રસોઈમાં પણ ભાગ લે, વિદ્યાર્થી પોતાનું તમામ કામો પોતાના હાથે બનાવે। આવડી મોટી સંસ્થા છે પણ અમે કોઈ સફાઈ કામદાર નથી રાખતા, અમારા કાર્યકર્તાઓ અને અમારા વિદ્યાર્થીઓ દ્વારા જ સમગ્ર કેમ્પસની સફાઈ અને કામ। એવા શ્રમના કાર્યો, કોઈ સામૂહિક શ્રમના કાર્યો આવે તો પણ કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓ તમને જણાવતા મને આનંદ થશે કે આ ધરતી જ્યારે ઉબડખાબડવાળી હતી, ઉતરોવાળી હતી, એ ધરતીમાં અમે જ્યારે શરૂઆત કરી 1964માં, ત્યારે શરૂના 10 વર્ષ અમે તમામ કાર્યકર્તાઓ અને તમામ કુટુંબો, કુટુંબની બહેનો પણ એમાં ભળે અને અમે 3-3 કલાક શ્રમ કરીને આ જમીનનું લેવલ કર્યું। અમારા છેલ્લા 40 વર્ષના ઇતિહાસમાં અનેક વિદ્યાર્થીઓ અનેક ક્ષેત્રમાં કામ કરે છે અને એ વિદ્યાર્થીઓને પૂછતા અમને બહુ આનંદ થાય છે અને એ લોકો એનું જે રિએક્શન આપે છે કે સાહેબ, અમે જ્યારે છાત્રાલયમાં રહેતા હતા ત્યારે વહેલા ઉઠાડતા હતા અને શ્રમ કરાવતા હતા, આ બધું કરાવતા હતા ત્યારે થોડુંક અમને અઘરું લાગતું હતું, પણ અમારા જીવનમાં જ્યારે અમે આવ્યા છીએ ત્યારે અમને એમ લાગે છે કે આ પાયાની વાત હતી। આજે પણ કુટુંબમાં હાથે કામ કરવું, કુટુંબમાંથી ઘેર બહાર ગયા હોય તો થોડી સફાઈ કરી નાખવી, પાણી ભરી કાઢવું, જરૂર પડે તો કપડાં પણ ક્યાંક ધોઈ નાખવા, એનાથી વિશેષ કે અમે જે લોકો નોકરીઓ કરીએ છીએ એ નોકરીની અંદર અમારી કામગીરીના કારણે અમારા અધિકારી વર્ગ પણ અમને કેટલીક વખતે બોલાવીને એમ કહે કે આ જવાબદારીવાળું કામ છે અને તમે જ આ કામ કરો, એ અમારી મોટી ક્રેડિટ છે। એટલા માટે કે અમે અમારા કામને વફાદાર રહીએ છીએ અને એ કામનો સંસ્કાર અમે જે અહીંથી શીખ્યા એના કારણે અમને એનો મોટો બેનિફિટ મળે છે। એ આચાર્ય તરીકે અને શિક્ષક તરીકે હું હંમેશા મારા વિદ્યાર્થીઓની સાથે ખેતરમાં જઈને શ્રમ કરતો હતો। કોદાળ લઈને ગોળવાનું હોય કે દાતરડું લઈને નવાનું હોય, એ બધા કામમાં હું મારા શિક્ષકોને મારા વિદ્યાર્થીઓ સાથે શ્રમમાં જોડાતો હતો। તો શ્રમનું ગૌરવ શ્રમમાં જોડાવાથી પેદા થતું હોય છે, શ્રમમાં ન જોડીએ તો શ્રમનું ગૌરવ પેદા થતું નથી। એટલે સમૂહ જીવન, સમાજ અભિમુખતા, સંવેદનશીલતા અને શ્રમનું ગૌરવ એ આપણને નઈ તાલીમ શીખવે છે, એ બીજા તત્વો શીખવતા નથી। ભોજનિયા મને ભાવે નહીં,
મોર મીઠ ન ભણો મગડો વડલા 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 તારી વડવાય અને પાને પાને પળ ઝડી પણ ભૂત રૂવે ભેકા લોહી ઝરે જરૂર અત્યારનું જે પર્યાવરણ છે અત્યારનું જે વાતાવરણ થયું છે પશ્ચિમીકરણનું આપણા ઉપર જે આક્રમણ થઈ રહ્યું છે એ આક્રમણના કારણે કેટલાક વિદ્યાર્થીઓને એની હવા જેમ કે અમે ખાદીનો આગ્રહ રાખીએ છીએ તો એ જાહેર જીવનમાં ગયા પછી ખાદી કદાચ ઓછી પહેરતા હશે પણ એમના જીવનમાં જે સંસ્કાર પડે છે એ અતિ મહત્ત્વના પડે છે અને એમને ઘણી વખતે એ બધા વ્યક્ત કરતા હોય છે કે ખરેખર અમે ભણ્યા અમારા જીવનમાં જો જિલ્લા આશ્રમ ના મળ્યો હોત તો અમે કદાચ આટલી પ્રગતિ ન કરી શક્યા હોત એવું પણ કેટલાક વિદ્યાર્થીઓ કહે એટલું જ નહીં જે લોકો ગ્રામ્ય વિસ્તારમાં ખેતીમાં પડ્યા છે એ પણ એક દ્રષ્ટિપૂર્વક ખેતી કરે છે અને આજે ખેતીમાં તો સારો વિકાસ થઈ રહ્યો છે પણ ઉત્તર ગુજરાતમાં એક મોટું સદભાગ્ય છે કે આપણે ત્યાં માનસીભાઈ જેવાના પુરુષાર્થે ડેરી આવી અને એના કારણે આપણું પશુપાલનને એટલું બધું વૈજ્ઞાનિક રીતે અત્યારે ડેવલપ થઈ રહ્યું છે કે એ પશુપાલનમાં દ્રષ્ટિપૂર્વક જો સારો ખેડૂત જો વ્યવસ્થિત રીતે કામ કરે તો એને પૂરતું રોજી કદાચ નોકરી કરતાં પણ આગળ જઈ શકે એટલી એની આજે પણ તમે ગમે તેટલા ઉદ્યોગો નાખો ગમે તેટલી ઇન્ડસ્ટ્રીઝ કરો પણ આ ધરતીમાં આ જમીન અને પશુપાલનમાં જે જે પોટેન્શિયાલિટી છે જે શક્યતાઓ છે નોકરીઓને અથવા તો ગરીબ લોકોને એબ્સોર્બ કરવાની જે તાકાત છે એ આજે પણ એટલી જ મોટી સક્ષમ છે. આમ તો ગુજરાત રાજ્યમાં નઈ તાલીમ સંઘ એક મોટું કામ કરે છે અને ગુજરાત રાજ્યમાં નઈ તાલીમ સંઘમાં લગભગ 700 ઉત્તર બુનિયાદી શાળાઓ આવી છે એમાંથી લગભગ 600 ઉત્તર બુનિયાદી શાળાઓ તો મેં પોતે જોઈ છે અને એમાં વિસ્તારવાર કેટલીક નામાંકિત હાઈસ્કૂલો છે બુનિયાદી શાળાઓ છે એમાંની નામાંકિત હાઈસ્કૂલોમાં ઉત્તર ગુજરાતમાં જિલ્લાનું નામ છે અને એ જિલ્લામાં જે બાળકો આવે છે એ બાળકો આજુબાજુના વિસ્તારમાંથી ખરા એમના વિસ્તારમાં પણ ઉત્તર બુનિયાદી શાળાઓ છે પણ કદાચ વાલીઓને એવો સંતોષ હોય કે ન હોય પણ એ વાલીઓ જિલ્લામાં મૂકવાનો આગ્રહ કરે છે અને કેટલાક તો એવું પણ બન્યું છે કે મેં જે ભણાવેલા વિદ્યાર્થીઓ છે એમના બાળકો અહીં ભણે છે એ વિદ્યાર્થીની આવક વધી ગઈ હોય તો પૂરું લવા જેમ ભરવાનો આગ્રહ રાખીને પણ ના કે મારે જિલ્લા જ મૂકવા છે કારણ કે અહીંયા ઘડતર થાય છે અહીં શિક્ષણ મળે છે અહીં નિયમિતતા મળે છે અહીં શિસ્ત મળે છે અને આવ્યા પછી એ બાળક મને ક્યાંય નડતું નથી એવો એના વાલીને સંતોષ થાય છે એટલા માટે અમને પણ સંતોષ છે અને એના માટે ભગીરથ કાર્ય અમે કરીએ છીએ. મારી દ્રષ્ટિએ આ સંસ્થા એ મારી સાહેબ માતૃ સંસ્થા છે અને બીજી સંસ્થાની દ્રષ્ટિએ ને આ સંસ્થાને બેનું મૂલ્યાંકન કરવા જઈએ તો માનવીય ગુણો જે કહેવામાં આવ્યા સંસ્થામાં એ માનવીય ગુણો આ સંસ્થાની પાસે બહુ ઊંચા પ્રકારના છે. જેમ કે અમારે ત્યાં હું મારી પોતાની જ વાત કરું કે હું જ્યારે FISR અને TYમાં અભ્યાસ કરતો હતો એ વખતે મારી આર્થિક પોઝિશન વીક હતી અને એ વર્ષે 3 દુષ્કાળ હતા અને 3 દુષ્કાળમાં ભણેવી મારી પોઝિશન નહોતી ત્યારે મને આ સંસ્થાએ આર્થિક મદદ કરી અને મને સહાય આપી અને મારો અભ્યાસ પૂરો કરાવ્યો છે. વળી આ સંસ્થાએ એવા બીજા માનવીય ગુણોની વાત કરું તો અમારા જેવા વિદ્યાર્થીઓ જે અતિ પસાતના અહીંયા ભણતા હતા એની સંસ્થાએ બહુ કદર કરી અને અમારા જેવા આર્થિક પસાત વિદ્યાર્થીઓને અહીંયા નોકરી લીધા જેના કારણે અમારું આખું કુટુંબ એ બહુ ઊંચા સ્ટેજ પર પહોંચ્યું. અહીં એમણે વિદ્યાલય શરૂ કર્યું એ પછી એમણે થયું કે મારે કૃષ્ણભાઈને અહીં આચાર્ય તરીકે લાવવા જોઈએ એટલે મને અહીં લાવ્યા. એમના જે વિચારો હતા એ વિચારો મેં પહેલેથી સેવાદળના અમારા કોમન વિચારો
गांधी विचारों અને એમની નિષ્ઠાઓનો મને અનુભવ થયો. 66થી 73 સુધી 6 વર્ષ હું સતત અહીં આવતો રહેતો હતો, જોતો રહેતો હતો એમનું કામ. અને એ કામમાં મને પણ અંદરથી એમ થતું હતું, ક્યારે મેં બે મિત્રો સાથે મળીને કામ કરીએ. અને એ તક મને મળી એટલે એ 73થી આજ સુધી 25 ને 8 33 વર્ષ સુધી એ કામ અમારું સતત ચાલ્યા કરે. અમે અહીં શ્રમ શીખ્યા, અહીંયા નિયમિત શીખ્યા. અહીંયા દરરોજ 2 કલાક અમે કામ કરતા. અમારી સાથે માલજીભાઈ, બાહુભાઈ શાહ, બીજો સ્ટાફ જોડાતો ચડ્ડી પહેરીને, આજે પણ ફોટા છે અમારી સાથે. અને એ શ્રમ કરતાં કરતાં દિવસના 2 કલાક ફરજિયાત સવારનો શ્રમ, અને એ શ્રમ કરતાં કરતાં અમે આગળ એમ થઈ ગયું કે શ્રમમાં શરમ નહીં. આજે કોઈ પણ પ્રકારનો શ્રમ કરવો હોય તો મને શરમ નથી. કદાચ મારા આ પ્રેક્ષકો, મારા બાળકો બધા કદાચ સાક્ષી પૂરશે. નાનામાં નાનું કામ કરવાનું હોય તો હું કોઈ દિવસ એમ નથી કે કામ મારાથી નહીં થાય. માલજીભાઈ સાહેબે અડધી રાતે મને કામ સોંપ્યું છે સંસ્થાનું, શાળાનું, તો એમ કદી ના પાડી શકતા નથી, કારણ કે એવું અમને શીખવાડ્યું છે. અને આ રીતે હું મારી વાત પૂરી કરતા તમને છેલ્લે ભાસાર સાહેબ મને કહેવાનું મન થાય છે કે યાદી કરીશું આપની સૌરભ મેલી જાવ છો, જાવો ભલે આજે તમે છોડી દઈ સમુદાયને, અરે જાવ છો તો આવજો તમે યાદ કરજો કોક દી આ અવસરે તમે યાદ માં એમ પાસ છે એક હસતું મુખડું, અમમ યાદ માં તમે પાસ છે એક હસતું મુખડું.